નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મિત્રો, આજે આપણે શરદી મટાડવાના ઉપાય શું, ઉધરસ કફની શરદીની દવા શું, મટાડવા ઘરેલું ઉપાય શું કરશું, ઈલાજ શું, શરદી થાય તો શું કરવું। તો મિત્રો, જૂની શરદી હોય તો તે લોકો આ વિડીયો ખાસ જોજો। મિત્રો, લીંબુના રસમાં આદુનું કચુંબર અને સિંધવ નાખી પીવાથી શરદી મટે છે। લીંબુના રસમાં આદુનું કચુંબર અને સિંધવ નાખી પીવાથી શરદીમાં તુરંત જ રાહત થાય છે। મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।